ગુજરાતના પડેપડની ખબરો પર રહેશે અમારી નજર. 33 જિલ્લાના સચોટ અને નિપક્ષ નીડર અને ચાબાત પત્રકાર સાથે સમાચાર. માત્ર ને માત્ર સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ જોતા રહો. જોઈ ટીવી ચેનલ નંબર 008 પર તેમજ તમામ સોશિયલ મીડિયા પર મોજૂદ. સ્પીડ ન્યૂઝ 17 ડિજિટલ લાઈવ. લાઠીમાં બીએસએનએલ નેટવર્કના ધાંધિયા ગ્રાહકો પરેશાન. લાઠીમાં બીએસએનએલની અદ્યતન ઓફિસ છે પણ સ્ટાફની બેદરકારીના કારણે ગ્રાહકો પરેશાની ભોગવી રહ્યા છે. અવારનવાર રસ્તા પરની જાહેરાત કરે છે. 365 રૂપિયા એક વર્ષની વેલિડિટી હતી, તેના 389 રૂપિયા કર્યા, બે મહિના નેટ ફ્રી, પરંતુ ગ્રાહકો પાસેથી લૂંટ ચલાવી નેટનું કવરેજ બંધ હાલતમાં હોય જેના કારણે લોકો જિયો કંપની તરફ પડી રહ્યા છે. ભારત સરકાર પ્રાઇવેટ કંપનીઓને પ્રોત્સાહન આપી રહી હોય તેવું સ્પષ્ટ જણાઈ આવે છે. લાઠી તાલુકા કક્ષાનું સેન્ટર છે અને તમામ ઓફિસમાં બીએસએનએલનું જોડાણ હોવાથી કચેરીઓમાં નેટવર્કના ધાંધિયાના કારણે કામો સ્થગિત થઈ રહ્યા છે, જેને કારણે બહાર ગામથી આવેલા ગ્રાહકો કચેરીઓમાં પોતાનો સમય વેડફી રહ્યા છે. તારીખ 29/4/2021થી નેટવર્ક સદંતર બંધ આવતા બીએસએનએલના રિચાર્જ ધારકો પરેશાની ભોગવી રહ્યા છે. આ જ રીતે જિયો નેટવર્ક પણ ગુલ થતાં લાઠીમાં જિયો કાર્ડ યુઝર્સ પણ પરેશાન છે. રજનીકાંત રાજ્યગુરુ, સ્પીડ ન્યૂઝ 17, લાઠી. આ બીએસએનએલના જે ધાંધિયા છે એમાં તમારું કોઈ મંતવ્ય કઈ ખરું? બીએસએનએલમાં મંતવ્યમાં એવું છે કે બીએસએનએલનો સંચાર નેટનો ઉપગ્રહ છે અને છતાં એ પોતાના વાલાથી એવું કરે છે તો એ સસ્તી સ્કીમ નથી આપી શકતી, સારા સર્વિસ પ્રોવાઈડ નથી કરી શકતી. અધર પ્રોવાઈડર પાસે સંચાર નેટનો ઉપગ્રહ ન હોવા છતાં પોતે સારામાં સારી સ્કીમો આપે છે અને સસ્તામાં આપે છે. તો બીએસએનએલમાં આ બાબતમાં જો કંઈક થઈ શકે કે ભાઈ સસ્તું ન કરો તો કંઈ નહીં, જે ભાવ ચાલે છે એ જ ભાવમાં પણ પૂરી સર્વિસ આપો. આજે છેલ્લા 14 વર્ષથી હું બીએસએનએલ વાપરું છું, સેમ કન્ડિશન આજના દિવસે છે. મારી પાસે અધર પ્રોવાઈડર પણ છે, એ સસ્તી અને સારી અને 24 કલાક કોઈ દિવસ નેટવર્ક જતો નથી એવી સર્વિસ આપે છે. આના માટે બીએસએનએલ કંઈક કરે એવું. સાહેબ, 3 દિવસથી આખું નેટવર્ક બંધ છે મોબાઈલ, તો ઉસકે લીએ આપકે યહાં સે ક્યા પ્રોસીજર હોતી હૈ? યહાં સે યે પ્રોસીજર હૈ સર જી, કિ જૈસે ફાઈબર આતા હૈ, મોટા ફાઈબર, ઇસકો આપ થોડા પીછે લીજીએ, આપ ઇન્ફેક્ટેડ હો સકતે હૈ સર જી, થોડા સા પીછે લે લીજીએ, આપ રિકોર્ડ કર લીજીએ લેકિન થોડા પીછે લે લીજીએ, ઓર આપ અપને ઉપર માસ્ક લગા લીજીએ પ્લીઝ. મેઇન ફાઈબર આતા હૈ અમરેલી સે ઓર બાબરા સે, અભી જો ભી ફાઈબર કુછ કટા હુઆ હૈ, ડાઇવર્ટ હુઆ હૈ, તો સુબહ 7 બજે કે આપે હમને યહાં પે ડાઇવર્ટન કા પ્રોસેસ કર દિયા હૈ. કોરોનાને મહત આપવા વેક્સિનેશન જ અકસીર ઉપાય છે. વેક્સિનેશન અભિયાનમાં આપણે ગુજરાતીઓ અગ્રેસર છીએ, પરંતુ કોરોના સામેનો જંગ જીતવા આપણે આ ઝુંબેશને વધુ વેગવાન બનાવવાની છે. 45 વર્ષથી વધુ વયની દરેક વ્યક્તિ વહેલામાં વહેલી તકે વેક્સિન લે એ અનિવાર્ય છે. કોરોના સામે આ અમોક શસ્ત્ર એ વેક્સિન છે. સમગ્ર રાજ્યમાં આપણી આસપાસ જ સરકારી સંસ્થાઓ અને ખાનગી સંસ્થાઓમાં વેક્સિન આસાનીથી ઉપલબ્ધ છે. અને હા, કોરોનાની રસી સંપૂર્ણ સલામત છે, એટલે વેક્સિન લેવામાં કોઈ વિલંબ ના કરીએ. કોરોનાની કૂચને અવરોધવાનો અકસીર ઉપાય એટલે રસીકરણ. આ એપ્રિલને રસીકરણ માસ બનાવીએ, આપણે વેક્સિન લઈએ અને સ્વજનોને લેવડાવીએ. માસ્ક પહેરીએ, હાથને સ્વચ્છ રાખીએ, સોશિયલ ડિસ્ટન્સિંગનું ચુસ્ત પાલન કરીએ અને કોરોનાને ફરી હરાવીએ.